Now next theorem is the continuous image of a compact matrix space is a compact. કોઈ પણ કોમ્પેક્ટ મેટ્રિક્સ સ્પેસ હોય એની કન્ટિન્યુઅસ ઇમેજ, એટલે કે સપોઝ એક્સ એ કોઈ મેટ્રિક્સ સ્પેસ છે, વાય પણ કોઈ મેટ્રિક્સ સ્પેસ છે, બંને વચ્ચે કોઈ ફંક્શન એફ એપ્લાય કરેલું છે. તો આ ફંક્શન જો કન્ટિન્યુઅસ હોય તો આ એક્સની જે ઇમેજ એટલે કે એફ એક્સ જે થાય છે, ઇમેજ એટલે કે એના ઉપર ફંક્શન એપ્લાય કર્યા પછી જે સેટ મળે છે એને આપણે ઇમેજ જોઈશું. તો એ જે ઇમેજ થાય છે એ પણ કેવી હશે? તો આ જો કોમ્પેક્ટ હશે એટલે કે એક્સ પોતે જો કોમ્પેક્ટ થાય છે તો એની જે ઇમેજ એટલે કે એફ એક્સ જે થાય છે એ પણ કેવી થાય છે? કોમ્પેક્ટ થાય છે, એવું આ થિયોરમ કહે છે. તો એના પહેલાં આપણે કોમ્પેક્ટ વસ્તુ શું છે એ સમજવું પડે. કન્ટિન્યુટી વિશે તો આપણને ખબર જ છે. તો કોમ્પેક્ટ કોને કહેવાય? તો કોઈ પણ સેટને કોમ્પેક્ટ કહેવા માટે કોમ્પેક્ટની ડેફિનેશન એવી છે કે એની પાસે ફાઇનાઇટ ઓપન સબકવર હોય છે. ફાઇનાઇટ ઓપન સબકવર. ફાઇનાઇટ ઓપન સબકવર કોને કહેવાય છે? તો એના પહેલાં આપણે ઓપન કવર વિશે સમજવું પડે કે ઓપન કવર કોને કહેવાય છે. તો ઓપન કવર માટે શું કહે છે? તો કે કોઈ પણ સેટ છે, સપોઝ આ કોઈ સેટ છે, તો સેટના જેટલા પણ પોઈન્ટ્સ છે, એવરી પોઈન્ટ્સ, ઈચ એન્ડ એવરી પોઈન્ટ્સ, દરેક પોઈન્ટ્સનું નેબર છે. ઈચ એન્ડ એવરી પોઈન્ટ્સનું નેબરહુડ એટલે કે આ જેટલા પણ પોઈન્ટ છે દરેકના નેબરહુડ, જેને આપણે એન કહીએ, અને એના જે પોઈન્ટ્સ છે આપણે પીઆઈ તરીકે ડિનોટ કરીએ. તો આ જે એનપીઆઈ થાય છે એનું જે કલેક્શન એટલે કે આવા બધા નેબરહુડને આપણે શું કરીશું? ભેગા કરીશું અને એનું કલેક્શન એ ગમે તેટલા હોય, 1 to ઇન્ફાઇનાઇટલી મેની ગમે તેટલા પોઈન્ટ્સ હોય તો દરેકે દરેક પોઈન્ટ્સનું આપણે કલેક્શન કરીએ છીએ. તો એ જે કલેક્શન થાય છે એ કલેક્શનને આપણે શું કહીએ છીએ? ઓપન કવર કહીશું. તો આ જે ડેફિનેશન છે કોની છે? પહેલાં તો કવરની છે, અથવા તો ઓપન કવરની કહીશું. તો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ ઓપન કવર. નાઉ વોટ ઇઝ ફાઇનાઇટ ઓપન સબકવર? ફાઇનાઇટ ઓપન સબકવર ઉપર આવીએ તો ફાઇનાઇટ ઓપન સબકવર તો આની પાસે, આની અંદર જ આ જે કલેક્શન છે એની અંદરથી જ એનો કોઈ એવો સબસેટ મળે કે જેને આપણે એનપીઆઈ કહીએ, અને એ જે છે આ ઇઝ ઇક્વલ્સ ટુ 1 to n સુધી જ મળે. ધીસ ઇઝ ધ ઇન્ફાઇનાઇટ. આ જે છે ઇન્ફાઇનાઇટ છે, અહીંયા કેવું છે? ફાઇનાઇટ છે. ધીસ ઇઝ ધ ફાઇનાઇટ. અને આ જે કલેક્શન છે અહીંયા, આ એક વસ્તુ એ છે કે આ જે કલેક્શન છે એ કલેક્શન આખા આપણો જે સેટ છે, સપોઝ એક્સની વાત કરીએ તો એક્સ, ઈની વાત કરીએ તો ઈ, જે આપણો સેટ છે એ આખા સેટને કન્ટેન કરતું હશે. હા, તો આખો જે સેટ છે એ સેટ આખો આની અંદર કન્ટેન થતું હશે તો જ એને ઓપન કવર કહીશું. સેટનું ઓપન કવર છે એટલે કે એક્સનું ઓપન કવર કહીશું. હવે આનું જે ફાઇનાઇટ સબકવર કોને કહીશું? તો એનો જે સબસેટ છે એટલે કે આ જે સેટ છે એ સેટ પોતે આખો આની અંદર આવેલો છે. આના અંદરથી આપણે આ નવું સેટ ડિફાઇન કરીએ છીએ. તો એ સેટની અંદર આપણો જો આખો સેટ આવી જતો હોય કે જે પોતે કેવું છે? ફાઇનાઇટ છે, તો આને શું કહીશું આપણે? ફાઇનાઇટ સબકવર કહીશું. ધીસ ઇઝ ધ ફાઇનાઇટ સબકવર. તો હવે આ ઓપન કવર થયું, આ ફાઇનાઇટ સબકવર થયું. તો આવું જો ફાઇનાઇટ ઓપન કવર તો દરેક સેટ પાસે હશે, ફાઇનાઇટ સબકવર જો એક્ઝિસ્ટ થતું હશે કોઈ પણ સેટનું, તો એવા સેટને આપણે શું કહીશું? કોમ્પેક્ટ કહીશું. તો અહીંયા કોમ્પેક્ટ મેટ્રિક્સ સ્પેસ અથવા તો કોમ્પેક્ટ સેટની ડેફિનેશન પહેલાં તો ક્લિયર કરવી પડે. એ કોમ્પેક્ટ સેટ કોને કહેવાય છે? તો કોમ્પેક્ટ સેટ એટલે કે શું છે? કે જેની પાસે ફાઇનાઇટ ઓપન સબકવર હોય. ધ સેટ વિચ હેઝ અ ફાઇનાઇટ ઓપન સબકવર, ધેન ઇટ સેટ is said to be compact matrix space, either તો કોમ્પેક્ટ સેટ પણ કહી શકાય છે. હવે અહીંયા નેક્સ્ટ આપણા થિયોરમ ઉપર આવીએ તો થિયોરમ શું કહે છે આપણને? કે કન્ટિન્યુઅસ ઇમેજ ઓફ અ કોમ્પેક્ટ સેટ ઇઝ અ કોમ્પેક્ટ, અથવા તો કન્ટિન્યુઅસ ઇમેજ ઓફ અ કોમ્પેક્ટ મેટ્રિક્સ સ્પેસ ઇઝ અ કોમ્પેક્ટ. કોઈ પણ સેટ માટે પણ આ વાત કરી શકીએ છીએ અને મેટ્રિક્સ સ્પેસ માટે પણ આ વાત કરી શકીએ છીએ, બંને માટે આ વાત કરી શકીએ છીએ. તો સપોઝ આપણી પાસે એક ફંક્શન છે, એ ફંક્શન એક્સથી વાયનું આપણે એપ્લાય કર્યું છે, અને આ ફંક્શન પોતે કેવું છે? કન્ટિન્યુઅસ ફંક્શન છે. તો ફંક્શન એફ ઇઝ ફ્રોમ એક્સ ટુ વાય અને દેટ ઇઝ કન્ટિન્યુઅસ ફંક્શન. તો હવે હાલ હમણાં વાત કરીએ એ પ્રમાણે કે એક્સ ઉપર આપણે એફ એપ્લાય કર્યું છે, એટલે એની ઇમેજ જે છે આને શું કહીશું આપણે? ઇમેજ કહીશું. તો આ જે ઇમેજ છે એ ઇમેજને આપણે કેવી સાબિત કરવાની છે? કોમ્પેક્ટ સાબિત કરવાની છે. વી વોન્ટ ટુ પ્રૂવ ધીસ ઇમેજ ઇઝ અ કોમ્પેક્ટ. આને આપણે કોમ્પેક્ટ, આ વસ્તુ આપણને કોમ્પેક્ટ આપી દીધેલી છે, આ કેવી છે? કોમ્પેક્ટ છે. આને આપણે પ્રૂવ કરવાની છે. ધીસ ઇઝ ધ કોમ્પેક્ટ ટુ પ્રૂવ. ઓકે, ધીસ ઇઝ ધ રિયલ સિનારિયો ઓફ ધ અવર થિયોરમ. નાઉ આને કોમ્પેક્ટ સાબિત કરવા માટે હવે કોમ્પેક્ટની ડેફિનેશન ઉપર આપણે જવું પડે. તો કોમ્પેક્ટની ડેફિનેશન શું કહે છે? કે એની પાસે ફાઇનાઇટ સબકવર હોવું જોઈએ. એની પાસે શું હોવું જોઈએ? ફાઇનાઇટ સબકવર હોવું જોઈએ. હવે એની પાસે ફાઇનાઇટ સબકવર હોવું જોઈએ તો એના માટે
આપણે આ કોમ્પેક્ટ આપ્યો છે એનો ઉપયોગ કરીશું. તો એક્સ તો આ જો કોમ્પેક્ટ છે તો આની પાસે તો ફાઇનાઇટ સબ કવર હશે જ. તો સપોઝ એના પહેલાં આપણે એનું કોઈ ઓપન કવર લઈએ પછી એનું સબ કવર લઈએ. તો આની અંદર ઓપન કવર કેવું હશે? તો સપોઝ આની અંદર હવે કવર જે છે કવર કેવું હશે? તો કે ઓપન નેબરહુડ અથવા તો ઓપન સેટનું કલેક્શન, જેને આપણે શું કહીશું? ઓપન કવર કહીશું. જે રીતે અહીંયા એનપી હતું. તો એવા કોઈ પણ ઓપન સેટનું સબ કલેક્શન હોઈ શકે. સપોઝ અહીંયા વી આલ્ફા અને અહીંયા એક્સની અંદર છે એટલે ઇન્વર્સ ઇમેજ આવશે. એટલે કે એફ ઇન્વર્સ વી આલ્ફા જે છે એ એફ ઇન્વર્સ વી આલ્ફા આવું એક કલેક્શન લો તો ઇઝ ધ ઓપન કવર ઓફ એક્સનું શું થશે? ઓપન કવર થશે. કોણ? એફ ઇન્વર્સ વી આલ્ફા. કારણ કે એફ ઇઝ ફ્રોમ એક્સ ટુ વાય છે તો એફ ઇન્વર્સ કેવું થશે? ફ્રોમ વાય ટુ એક્સ હશે. એટલે કે આની અંદર જે એલિમેન્ટ આવ્યા હશે અથવા તો આની અંદર જે ઇમેજીસ હશે એ બધી કેવી હશે? એફ ઇન્વર્સિસની હશે. તો એફ ઇન્વર્સ વી આલ્ફા ઇઝ ધ ઓપન કવર ઓફ એક્સ હશે. પણ એક્સ તો કેવું આપ્યું છે આપણને? કન્ટિન્યુઅસ આપ્યું છે. તો એની પાસે શું હશે? ફાઇનાઇટ સબ કવર હશે. તો ધેન એક્સ હેઝ એ ફાઇનાઇટ સબ કવર. એની પાસે શું હશે? ફાઇનાઇટ સબ કવર હશે. ફાઇનાઇટ સબ કવર હશે એનો મતલબ કે એક્સ જે છે એ કોઈ એફ ઇન્વર્સ વી આલ્ફા આઈ અને એના કલેક્શનની અંદર આઈ ઇઝ ઇક્વલ્સ ટુ 1 to n સુધી આવેલું છે. બરાબર. તો આની અંદર એટલે કે દેટ મીન્સ એક્સ બિલોંગ્સ ટુ અથવા તો એક્સ ઇઝ અ સબસેટ ઓફ એફ ઇન્વર્સ વી આલ્ફા 1 યુનિયન એફ ઇન્વર્સ વી આલ્ફા 2 અપ ટુ એફ ઇન્વર્સ વી આલ્ફા એન. ઓકે. નાઉ હવે આના ઉપર આપણે બંને બાજુ ફંક્શન એફ એપ્લાય કરીએ. તો બંને બાજુ ફંક્શન એફ એપ્લાય કરીએ તો શું થશે? કે એફ એક્સ ઇઝ અ સબસેટ ઓફ એફ ઇન્વર્સ અને એફ બંને ભેગા થશે એટલે ખાલી વી આલ્ફા 1 થશે. કે વી આલ્ફા 1 યુનિયન વી આલ્ફા 2 યુનિયન વી આલ્ફા 3 અપ ટુ વી આલ્ફા એન. ઓકે. હવે એનો મતલબ શું થાય છે? કે એફ એક્સ એ વી આલ્ફા 1 વી આલ્ફા 2 ટુ વી આલ્ફાની અંદર આવેલું છે. દેટ મીન્સ કે એફ એક્સ ઇઝ અ સબસેટ ઓફ collection of v alpha I where I is equals to 1 2. તો આ તો આપણી હાલ હતી એ ડેફિનેશન થઈ. તેની પાસે શું થયું? ફાઇનાઇટ સબ કવર એટલે કે એફ એક્સ પાસે શું થયું? દેન એફ એક્સ હેઝ એ ફાઇનાઇટ સબ કવર. ફાઇનાઇટ સબ કવર. હવે એફ એક્સ પાસે ફાઇનાઇટ સબ કવર હોય તો દેન એફ એક્સ ઇઝ એ કોમ્પેક્ટ થશે. ઓકે. તો આપણું એક્સ કોમ્પેક્ટ હતું તો એફ એક્સ પણ કેવો થાય છે? કોમ્પેક્ટ થાય છે. દેટ મીન્સ કે એની જે ઇમેજ છે કોઈ પણ સેટની જો ઇમેજ જો કન્ટિન્યુઅસ હોય, નેસેસરી થિંગ ઇઝ દેટ કે કન્ટિન્યુઅસ હોવું જોઈએ. બરાબર. એની અંદર જો કન્ટિન્યુઅસ હશે તો જે કોમ્પેક્ટ થશે. એટલે એટલા માટે આ નેસેસરી વસ્તુ છે. કન્ટિન્યુઅસ ઇમેજ ઓફ ધ કોમ્પેક્ટ સેટ ઇઝ અ કોમ્પેક્ટ. અધરવાઇઝ જો એમને તમે કોઈ ફંક્શન લેશો તો એ મે બી થાય પણ ખરું, મે બી ના પણ થાય. પણ કન્ટિન્યુ ટુ નેસેસરી છે કે જો કન્ટિન્યુઅસ ફંક્શન હશે તો કન્ટિન્યુઅસ ફંક્શન એપ્લાય કર્યા પછી જો કોઈ પણ કોમ્પેક્ટ સેટ હશે તો એ કોમ્પેક્ટ સેટની ઇમેજ જે થાય છે એ કેવી થાય છે? કોમ્પેક્ટ થાય છે. ઓકે. તો ધીસ ઇઝ અ થિયોરમ. તો આ થિયોરમની અંદર એટલું જ યાદ રાખવાનું છે કે આની જે ડેફિનેશન છે એ ડેફિનેશનનો ખાસ યુઝ કરવાનો છે કે આપણે જે ડેફિનેશન એટલે કે કોમ્પેક્ટ સેટની જે ડેફિનેશન છે કોમ્પેક્ટ સેટની ડેફિનેશનનો ઉપયોગ કરી અને આપણે આ થિયોરમને સાબિત કરી શકીએ છીએ. ઓકે. નાઉ નેક્સ્ટ એક થિયોરમ છે કે સપોઝ કોઈ ફંક્શન એફ આપેલું છે. ફંક્શન એફ એક્સથી વાયનું ફંક્શન છે અને આ ફંક્શન કેવું છે? કન્ટિન્યુઅસ છે અને 1 1 છે. આ પ્રકારનું કોઈ ફંક્શન છે. ફંક્શન એફ આપેલું છે કેવું છે? કન્ટિન્યુઅસ. થિયોરમ છે, આઈએમપી થિયોરમ જ છે આ પણ, કે function f is from x to y and that is also a continuous and 1 1 function. Continuous and 1 1 function છે. Then the inverse mapping defined by on y by f inverse f. એટલે કે હું આનું ઇન્વર્સ ફંક્શન ડિફાઇન કરું f ઇન્વર્સ એટલે કે f ઇન્વર્સ ઇઝ ફ્રોમ ક્યાંથી ક્યાંનું થશે? y થી x નું થશે. અને કેવી રીતે ડિફાઇન કરવાનું છે? કે f ઇન્વર્સ ઓફ f x તો એ જે છે ઇઝ ઇક્વલ્સ ટુ x ફોર એવરી x બિલોંગ્સ ટુ કેપિટલ x. તો આ જે ફંક્શન થાય છે એ પણ કેવું થશે? કન્ટિન્યુઅસ ફંક્શન થશે. ઓકે. ધીસ ઇઝ ધ કન્ટિન્યુઅસ. તો આ f ઇન્વર્સ પણ કન્ટિન્યુઅસ થાય છે એવું આપણે પ્રૂવ કરવાનું છે. ટુ પ્રૂવ.
ઓકે, તો થિયરમ શું કહે છે આપણને કે કોઈ પણ કન્ટિન્યુઅસ અને 1 1 ધીસ ઇઝ ધ નેસેસરી. અહીંયા એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે 1 1 હોવું જરૂરી છે. કન્ટિન્યુઅસ હશે સાથે સાથે 1 1 પણ હશે, કે એફ જો કન્ટિન્યુઅસ હશે અને 1 1 હશે તો એની ઇન્વર્સ ઇમેજ જે છે ઇન્વર્સ ઇમેજ પણ કેવી થશે? કન્ટિન્યુઅસ થશે. બરાબર. કોઈ પણ ફંક્શન કન્ટિન્યુઅસ છે તો એની ઇન્વર્સ ઇમેજ કન્ટિન્યુઅસ ક્યારે થાય છે? તો જ્યારે એનું એ જે ફંક્શન છે ફંક્શન પોતે 1 1 હોય તો જ થશે. નાઉ હવે આ વસ્તુ સાબિત કરવા માટે આપણે